નમસ્કાર મિત્રો, એકમ કસોટી 29 અને 30 તારીખે આપણે દેવાઈ ગઈ. હવે એ એકમ કસોટી નું ગણિત ધોરણ 10, જેમાં બે ચેપ્ટર હતા આપણે, સંભાવના અને પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ. બંને ચેપ્ટરના ખૂબ જ સારા એવા દાખલા હું તમને પુનરાવર્તન પણ થઈ ગયું છે કસોટીને આધારે. કસોટીમાં તમે અમુક દાખલા આવડ્યા હશે, અમુક નહીં આવડ્યા હોય, બરોબર છે. હવે પોતાનું સ્વમૂલ્યાંકન પોતાની જાતે જ તમે કરી શકો કે મેં કેટલા દાખલા ગણ્યા છે, બરોબર છે, કેટલા માર્ક્સ આવી શકે એવા છે. કે બુક્સ તો તમારે હવે જે છે સ્કૂલમાં જમા કરી દેવાની છે, પણ પોતાની જાતે તમે સ્વમૂલ્યાંકન કરી શકશો. અને સાથે સાથે કોઈ દાખલાની અંદર તમને કંઈક નહીં આવડ્યું હોય તો આ વિડીયો દ્વારા તમે તેની અંદર સુધારો કરી શકો. એટલે આવતી વખત જ્યારે કદાચ છમાસિક કે વાર્ષિક પરીક્ષા અને બોર્ડની પરીક્ષા આવે ત્યારે તેમાં તમને તકલીફ પડે નહીં. તો ચલો આપણે શરૂ કરી દઈએ. 13 સુધીના દાખલા હતા તમારે, ક્રમવાઇઝ આપણે બધા દાખલા જોઈશું. દાખલો પહેલો જે તમારો વિકલ્પિક દાખલો હતો, એટલે કે વિકલ્પ પસંદ કરવાના દાખલા હતા પહેલો અને બીજો. એમાં પહેલો દાખલો ખૂબ જ મસ્ત હતો કે ભૂસા 25 અને 15 બરાબર 4x+1. એટલે કે જો આની અંદર સમીકરણ લઈ લીધું અને ભૂસાનો પણ દાખલો લઈ લીધેલો છે આપણે, એટલે ખૂબ જ અગત્યનો દાખલો છે. એક્સ ની કિંમત શોધવાની છે. હવે ભૂસા એટલે શું તો આપણને ખબર છે કે 25 છે એટલે એના અવિભાજ્ય અવયવ 5 અને 5, એટલે 5 નો વર્ગ થાય, અને 15 ના થશે 5 અને 3. એટલે બંનેમાં ભૂસા એટલે આપણે આગળ શીખવાડ્યું તમે વિડીયો તેમ કે બંનેમાં સામાન્ય અવયવ અને નિમ્નતમ ઘાત એટલે ઓછામાં ઓછી ઘાત એટલે કે 5 ની 1 ઘાત એટલે 5 જવાબ આવશે. એટલે આપણે 4x+1 = 5 કરીએ એટલે કે આપણું આ એક સમીકરણ બની ગયું, બરોબર, એક ચલ સમીકરણ જેને કહેવાય છે. હવે એની અંદર 4x ને આપણે કરતા બનાવીએ એટલે કે 1 પેલી સાઈડ જાય, વત્તામાં છે એટલે ઓછામાં જાય, એટલે 5 - 1 એટલે 4x = 4 થશે, એટલે x = 4/4 એટલે કે આપણને 1 જવાબ મળે છે. એટલે કે તેની અંદર સી જે જવાબ છે એ 1 આવશે. બીજો દાખલો છે ખૂબ જ અગત્યનો અને આમ મગજ કસે એવો દાખલો હતો. એટલે આ દાખલો જે છે ખરેખર તમે જો ગુસરા અને લસા ગણ્યા હોય અને આગળના ચેપ્ટર જે છે આગળના બહુપદી ને બધાના ચેપ્ટર કે જેની અંદર આપણે દ્વિચલ સુરેખ સમીકરણ અથવા તો સમીકરણની અંદર જેમ આપણે એક્સ અને વાય અથવા તો કોઈ પણ ચલ ધારીને ગણતા હતા એ રીતે તમારા દાખલો ગણવો પડે છે. અહીં તમને એમ કહેવામાં આવેલું છે કે બે ધન સંખ્યાઓનો લસા બરોબર એ તેમની મોટી સંખ્યાથી બમણો છે અને નાની સંખ્યા અને ગુસાનો તફાવત 4 છે. એટલે કે આપણે એ કિંમત અહીં ધારવી પડશે. સૌ પ્રથમ બે ધન સંખ્યાઓ કીધી છે નાની મોટી, એટલે મેં મોટી સંખ્યા તમે એક્સ કે વાય અથવા તો એ અને બી ધારી શકો છો, એટલે એ લેતો અને નાની સંખ્યા બી લેતો. હવે એ લોકોએ જે રીતે કીધું છે એ સમીકરણ બનાવ્યું છે આપણે કે નાની સંખ્યા અને તેનો ગુસાનો તફાવત, નાની સંખ્યા બી અને તેનો ગુસા બરોબર છે એ બી બરાબર 4. અને બીજું એક સમીકરણ તમને એમ કીધું છે કે લસા મોટી સંખ્યાથી બમણો છે, એટલે આપણે લસા એ બી લઈ લઈએ, મોટી સંખ્યા એ તેથી બમણો એટલે બી એ. હવે આપણે મેઇન સમીકરણ જે છે કે લસા એ બી ગુણ્યા ગુસા એ બી બરાબર બંને જે ધન સંખ્યાઓ છે તેનો ગુણાકાર. ત્યારબાદ આપણે હવે કિંમત મૂકીએ, લસા ની કિંમત આપણે 2 છે એ મૂકીએ અને ગુસા એ ઉપરના સમીકરણમાંથી કરતા બનાવીએ એટલે ગુસા બરાબર આપણને બી ઓછા 4 મળે છે. એટલે કે એ કિંમત અહીં મૂકીએ એટલે સમીકરણ આપણને બને છે 2ab - 8a = ab. હવે 2ab માંથી એ બી જાય આ સાઈડથી આ બાજુ, 8 આ બાજુ લીજીએ, 2ab માંથી એ બી જશે એટલે એ બી આવશે અને આ બાજુ 8 આવશે એટલે બી બરાબર તમારે 8 બને છે. એટલે આ તમારો જવાબ થયો. આપણે આ જવાબ સાચો છે એ જોવા માટે શું કરીએ તો આ કિંમત તમારે સમીકરણમાં મૂકી દઈએ. આ સમીકરણની અંદર આપણે આ કિંમત મૂકીએ બરાબર, તો 8 - ગુસા એ બી = 4. એટલે અહીં તમે ગુસા એ બીને કરતા બનાવો એટલે 8 - 4 = 4 મળે છે. હવે આ કિંમત આપણે આ સમીકરણની અંદર મૂકીએ તો લસા એ બી બરાબર લસા એ બીને કરતા બનાવીએ એટલે કે ab / ગુસા એ બી થશે. એ બી ની કિંમત આપણે મૂકીએ તો એ બી બરાબર બી એટલે 4 મળે આપણને, બી એટલે 8 મળે. અહીં મૂકીએ તો 8 - 4 એટલે 8 - 4 છેદ ઉડાડીએ એટલે 2 આપણો આવી ગયો, એટલે આપણો જવાબ એ સાચો છે એટલે બી બરાબર તમારે 8 આવશે. આગળ જતા તમારે સંભાવનાના દાખલા છે 2, એની અંદર તમને સાચું કે ખોટું એમ કીધું છે કે બ્રિટનના જે કેરિજને સિક્કા 10,000 વખત ઉછાળ્યા તેમાં એને 5067 વખત છાપ મળી છે. 5067 વખત છાપ મળી છે એટલે કે આપણે એમ કહી શકીએ 5067/10,000 એટલે કે 0.5067 એનો જવાબ સંભાવના મળે છે જે સાચું છે. ત્યારબાદ બીજું એક છે કે પ્રયોગ બાળક જન્મ્યું છે
પરિણામ તે બાબો છે કે બેબી છે, આ પ્રયોગ પરિણામ સમસંભાવી નથી, બરોબર, આ ખોટું છે, કારણ કે બાળક જન્મે તો એ બાબો અને બેબી હોવાની સંભાવના બંનેની પૂરેપૂરી સરખી છે, માટે તે સમસંભાવી કહી શકાય, બરોબર છે, એટલે કે સમસંભાવી નથી આપણને કીધું છે, એટલે એ ખોટું છે, કારણ કે સમસંભાવી ઘટના છે. ત્યારબાદ પાંચમું, તો તમને ખાસ જ્યારે વિડીયો બનાયા હતા સંભાવનાના ત્યારે કહેવામાં આવેલું છે કે ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા એક જ હોય અને અશક્ય ઘટનાની સંભાવના ઝીરો હોય. ત્યારે પૂર્વ સૂર્ય પૂર્વમાં ઉગે ચોક્કસ ઘટના, એટલે એક સૂર્ય પશ્ચિમમાં ઉગે એ અશક્ય ઘટના, એટલે તમારે ઝીરો થશે. આગળનો છઠ્ઠો દાખલો છે, જેની અંદર પણ તમને કહેવામાં આવેલું છે, સંભાવનાનો દાખલો છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના આપેલી છે, અને સામે એવું પૂછ્યું છે કે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના કેટલી, એટલે અહીં તમારે સંભાવના અને પ્રતિ સંભાવનાનો દાખલો છે, એટલે કે સંભાવના તમે 0.008 મૂકીશું, એટલે પ્રતિ સંભાવના બંનેનો સરવાળો આપણને ખબર છે સૂત્ર એક થાય, તો પ્રતિ સંભાવના તમને 1 - 0.008 એટલે તમને 0.992 એની પ્રતિ સંભાવના મળે છે, એટલે એનો જવાબ 0.992 આવશે. આગળ જઈએ તો પછી યુક્લિડના ભાગાકારની પ્રવૃત્તિ, હવે એની અંદર તમને યુક્લિડના ભાગાકારની પ્રવૃત્તિનું સૂત્ર કરાયું હતું કે એ બરાબર બી ક્યુ પ્લસ આર, જ્યાં એ છે એ ભાજ્ય છે, બી છે ભાજક છે, ક્યુ એ ભાગફળ છે, આર એ શેષ છે. હવે એની કિંમત આપણે એ મૂકીએ તો 225 > 135, એટલે 225 એ તમારો ભાજ્ય થશે, 135 એ તમારો ભાજક થશે, એટલે 225 = 135 × 1 - 90, એટલે 135 = 90 × 1 = 45, એટલે કે 225 = 135 ને આપણે 2 વડે ગુણ્યા તો 270 વધી જાય, એટલે 1 વડે ગુણ્યા, પછી 225 માંથી 135 બાદ કર્યા એટલે 90 આવ્યા. હવે જે તમારો ભાજક હતો એ ભાજ્ય બની ગયો, શેષ હતી એ ભાજક બની ગઈ, એટલે 90 + 90 કરીએ એટલે ફરી પાછી શેષ 45 વધે, હવે 90 પાછો તમારો ભાજ્ય બની ગયો અને જે 45 હતો શેષ એ તમારો ભાજક બને, એટલે 45 × 90, એટલે હવે શેષ 0 વધે છે, શેષ 0 વધે તો આપણે જે ભાજક છે એ ગુસા બની જાય છે, એટલે કે ગુસા તમારો 45 થશે. ત્યારબાદ આઠમો દાખલો છે, એની અંદર સંભાવનાના દાખલા તરીકે મૂકેલો છે કે ચોકટના પત્તામાં 200 ગુલામ, રાણી, રાજાને 1 કો, એટલે કે 5 પત્તા થયા. હવે તેમાંથી આપણે યાદચ્છિક રીતે એક પસંદ કરવાનું છે જેમાં રાણી હોય, એટલે રાણીનું એક જ પત્તું છે, એટલે 1/5, એટલે 0.2 સંભાવના થશે. જ્યારે રાણી નીકાળીને બીજું પત્તું ખેંચવામાં આવે, એટલે રાણી કાઢી નાખે એટલે બાકી રહ્યા 4 પત્તા, અને તેની અંદર પાછો 1 કો હોય તો તેની સંભાવના કેટલી, તેમાં 1 કો 1 જ છે, બાકી રહ્યા 4 પત્તા, એટલે 1/4, એટલે 0.25 સંભાવના થાય. આગળ જઈએ, ત્યારબાદ બે દાખલા ખૂબ જ અગત્યના છે જે તમારે અસમય સંખ્યા સાબિત કરવાના છે. એમાં તમને x = 3 + 2√7 આપેલું છે, જેમાં 3 જે છે એ પ્લસમાં છે એટલે આ સાઈડ આવે, એટલે x - 3 = 2√7, 2 ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જાય, x - 3/2 = 2√7. હવે વર્ગમૂળ 7 આપણે યુક્લિડની રીતે અથવા તો અંકગણિતની મૂળભૂતની રીતે આપણે સાબિત કરેલું છે કે વર્ગમૂળ 7, વર્ગમૂળ 3 અવિભાજ્ય સંખ્યાઓ જે છે એ બધી અસમય સંખ્યા છે, એટલે કે x - 3/2 એ પોતે પણ અસમય થશે, એટલે આખી સંખ્યા જે છે x = 3 + 2√7 એ અસમય સંખ્યા બને છે. ત્યારબાદ તમારે વર્ગમૂળ 5 અસમય સંખ્યા છે. હવે આ દાખલા તમને વિડીયોની અંદર ખૂબ જ ડિટેલમાં વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળ 5 આ બધી સંખ્યાઓ છે જે અસમય છે એના માટેની એક ચોક્કસ રીત છે, બરોબર છે, એ તમને જે ચેપ્ટર ચલાવ્યું તો એમાં પણ મેં સમજાવી હતી અને અત્યારે દાખલા રૂપે પણ તમને સમજાવું. આ દાખલા છે એ તમારે અનિષ્ટાપતિની રીત, એટલે કે અસમય સંખ્યા છે તો સમય ધારીને ગણવામાં આવે છે, કે ધારો કે આપણે વર્ગમૂળ 5 અસમય સંખ્યા છે, સમય સંખ્યા લઈએ એટલે કે કોઈ પણ સંખ્યાને પી અપન ક્યુ સ્વરૂપ, એટલે કે અહીં એ અને બી સ્વરૂપે, એ અપન બી સ્વરૂપે આપણે દર્શાવી શકાય છે, એટલે કે એ અપન બી સ્વરૂપે દર્શાવીએ, પણ એ અને બી એ બંને અવિભાજ્ય અવયવો હોવાથી તેમનો ગુસાઅ શું થશે, 1 થાય છે. હવે આપણે આ સૂત્ર પરથી એને કરતા બનાવીએ તો એ બરાબર વર્ગમૂળ 5b થાય, અને બંને બાજુ વર્ગો કરીએ તો એ વર્ગ બરાબર 5b² થતો જોવા મળે છે, એટલે 5 જે છે એ તમારો એ વર્ગનો એક અવયવ થયો, માટે 5 એ એનો પણ એક અવયવ થાય. હવે કોઈક એક સંખ્યા અથવા તો પૂર્ણાંક સી માટે આપણે એ બરાબર આપણને 5c મળે છે. હવે બંને બાજુ પાછા વર્ગો કરીએ તો એ વર્ગ બરાબર 25c² મળે, એ વર્ગની કિંમત તો આપણે જો પહેલેથી છે 5b² એ મૂકીએ તો 5b² = 25c², એટલે કે બી વર્ગ બરાબર તમારે 5c² ત્યારબાદ, એટલે કે 5c² મળે છે, એટલે કે આ 5 જે છે એ બી વર્ગનો એક અવયવ થતો જોવા મળે છે. આથી 5 એ બીનો પણ અવયવ
થશે. આમ a અને b ના એક સિવાયના આપણે અવયવો 5 મળ્યા છે, જે આપણે ધાર્યું તેના કરતા વિપરીત છે. માટે ગુસા એ બી બરાબર 5 થાય, પરંતુ ગુસા એ બી બરાબર તો 1 આપણે આ ઉપર લીધેલું છે. એ આ શક્યતા જે આપણે વિચારી કે વર્ગમૂળ 5 સમય છે એનાથી વિપરીત છે, માટે વર્ગમૂળ 5 અસમય સંખ્યા છે. ત્યારબાદ પાસાનો એક દાખલો ખૂબ જ અગત્યનો છે. એકવાર ફેંકીએ એટલે તેની શક્યતાઓ કેટલી થાય તો આપણને ખબર છે, 6 શક્યતાઓ થાય. હવે એમાં 2 અને 6 વચ્ચેની સંખ્યા, એટલે 2 અને 6 વચ્ચે કીધી એટલે 2 6 આવે નહીં, એટલે 3 4 અને 5 આવશે. એટલે કે આ ત્રણે ત્રણ સંખ્યાઓ અને 6 વડે, એટલે કે ત્રણ સંખ્યાને કુલ સંખ્યા 6 વડે ભાગવામાં આવે એટલે આપણને એક દૂત્યાંશ સંભાવના મળે છે. બીજો દાખલો છે અવિભાજ્ય સંખ્યાઓની સંભાવના. તો અવિભાજ્ય સંખ્યાઓ કેટલી છે? આપણને 2 3 અને 5 એ પણ ત્રણ સંખ્યા મળે છે. એટલે કે 3 ભાગ્યા 6 કરો એટલે તમારે 0.5 આવે છે. દાખલા નંબર 12, એની અંદર તમારે અનંત આવૃત એક સંખ્યા આપેલી છે 1.325325. આ કન્ટિન્યુઅસ ચાલુ રહે તમારે. એમાં પી અપન ક્યુ સ્વરૂપ તમારે લાવવું હોય તો આપણે એને એક્સ બરાબર ધારી લેવાય. ત્યારબાદ હવે 3 સંખ્યા છે દશાંશ પછી, એટલે આપણે એને 1000 વડે ગુણી શું બંને બાજુ, તો આ બાજુ 1000 એક્સ થશે, આ બાજુ 1325.325325 કન્ટિન્યુઅસ ચાલુ રહેશે. હવે આ સમીકરણ 2 માંથી સમીકરણ તમે 1 બાદ કરો તો તમને 1000 એક્સ માંથી એક્સ જાય એટલે 999 એક્સ તમને મળે છે. અને આ બાજુ તમે 1325.325 માંથી આ બધા બાદ કરો 1.325 ને, તો 1324 મળે. એક્સ ને કરતા બનાવો એટલે તમને 1324/999 એટલે કે પી અપન ક્યુ સ્વરૂપ મળે છે. ત્યારબાદ અથવામાં બીજો દાખલો છે 12મો તમારે, બરોબર છે. એની પણ તમને સમજૂતી આપી દઉં કે એક ખોખાની અંદર 90 સુધીની લખેલી કુળ તકતીઓ છે, એટલે કુલ 90 તકતીઓ છે. તો તેમાંથી ગમે તે એક યાદચ્છિક રીતે પસંદ કરવાની છે તો એની સંભાવના, યાદચ્છિક રીતે પસંદ કરો ને 2 અંકોવાળી સંખ્યાવાળી, તો 2 અંકોવાળી સંખ્યાવાળી તકતીઓ કેટલી થાય? તો 1 થી 9 એટલે 9 તકતી આપણે કાઢી નાખીએ એટલે બાકી 81 તકતી રહે. એટલે 81 તકતી અને કુલ તકતી 90 એ બંને મૂકીએ એટલે કે 9/10 આપણે અતિ સંક્ષિપ્ત રૂપ મળે છે. એની સંભાવના 0.9 થશે. પૂર્ણ વર્ગ સંખ્યાઓ, પૂર્ણ વર્ગ એટલે કે આપણે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી એ સંખ્યાઓ, એટલે કે 1, 4, 9 આ રીતે છેક 9 વર્ગ 81 એટલે કે 9 સંખ્યાઓ આપણને પૂર્ણ વર્ગ મળે છે. એટલે કે 9 સંખ્યાઓને કુલ સંખ્યાઓ જે છે તકતીઓની, એટલે કે 90 લખીએ એટલે 1/10 અતિ સંક્ષિપ્ત રૂપ મળે એટલે કે 0.1 સંભાવના મળે છે. ત્યારબાદ 5 વડે વિભાજ્ય સંખ્યાની વાત કરીએ તો 5 વડે વિભાજ્ય સંખ્યાઓ કેટલી મળે? તો 5, 10, 15, 20 એ રીતે ગણીએ તો કુલ 18 સંખ્યાઓ આપણને મળે છે. એટલે કે તેને પણ આપણે 18/90 એટલે કે 1/5 અતિ સંક્ષિપ્ત રૂપે લખી 0.2 સંભાવના આપણને મળે છે. ત્યારબાદ આપણને 2 પાસાવાળો દાખલો છે, એટલે કે એક ભૂરો અને એક રાખોડી રંગનો 2 પાસા લઈએ. બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો તમને 36 પરિણામ મળે. કેમ? તો 1, 2, 3, 4, 5, 6 આપણે ઊભી લાઈનમાં લખવાના, 1, 2, 3, 4, 5, 6 આડી લાઈનમાં લખો એટલે 1, 1, 1, 2, 1, 3, 1, 4, 1, 5, 1, 6, 1, 7, 1, 8, 1, 6 સુધી જવાય. પછી 2 લાઈન 2, 2, 2, 2, 3, 2, 4, 2, 5 અને 2, 6, 3, 1, 3, 2, 3, 3, 3, 4, 3, 5 અને 3, 6 એટલે કે છાય છાય 36. કુલ 36 પરિણામો આપણને મળે. એ પરિણામોમાં તમને કયું શોધવાનું છે? તો સરવાળો 8 હોય તો આપણને કઈ કઈ સંખ્યાઓ મળે? તો એક તો 2, 6 મળે, 3, 5 મળે, 4, 4 મળે, 5, 3 મળે અને 6, 2 મળે. એટલે કુલ તમને 5 સંખ્યાઓ મળે છે કે જેનો સરવાળો 8 થાય. એટલે કે 5/36 એટલે કે 0.1388 બરોબર. આ રીતે કન્ટિન્યુઅસ એટલે કે અનંત આવૃત સંખ્યા તમને સંભાવના સ્વરૂપે મળે છે. સરવાળો 12 કે તેથી ઓછો હોય તો વધુમાં વધુ સરવાળો આપણે 6, 6 છેલ્લો 12 આવે છે અને બધો જ સરવાળો 12 અને તેથી ઓછો થાય. એટલે કે 36/36 જે પદ મળે છે એ બધાનો સરવાળો 12 કરતો 12 અને તેનાથી ઓછો જ છે અને ચોક્કસ ઘટના છે. માટે તેની સંભાવના આપણે 36/36 એટલે 1 જોવા મળે છે. ત્યારબાદ અગત્યનો 13મો દાખલો, કે જેની અંદર તમને 2 સંખ્યાઓ આપેલી છે અને વિભાજ્ય સંખ્યા છે. એમાં વિભાજ્ય સંખ્યા એટલે કે તેના અવયવો 1 સિવાયના હોય એટલે વિભાજ્ય કહેવાય. એમાં પહેલી સંખ્યા આપણને 7×11×13 આપી. હવે એમાં 13 બંનેમાં સામાન્ય છે એટલે 12 કાઢી લઈએ આપણે. 15ની સંખ્યા તમારે 77 + 1 એટલે 13×78 એટલે કે 13, 2 અને 3 એના અવિભાજ્ય અવયવો મળે છે. માટે તે વિભાજ્ય સંખ્યા ઓલરેડી બની જાય છે. એ જ રીતે બીજી સંખ્યા છે 7×6×5×4×3×2×1 + 5 5 બંનેમાં છે અને 12 કાઢો. એક આપણે ગોઠવીએ તો 5×1008+1 એટલે કે 1009 આ બંને અવિભાજ્ય સંખ્યા મળે છે. એટલે કે આ સંખ્યાનો પણ જે અવિભાજ્ય અવયવ છે 1 સિવાયના 2 મળે છે, માટે તે પણ વિભાજ્ય સંખ્યા છે. મિત્રો, આ રીતે તમારા ગણિત અને વિજ્ઞાનના સતત બરોબર છે વિડીયો મૂકતા જ રહીએ છીએ.
એ સિવાય જે કસોટીઓ લેવાશે, બહારના પ્રશ્નપત્રો હશે, એના પણ તમને સોલ્યુશન સતત આ વિડીયો દ્વારા મળશે જ. માટે આ ચેનલને તમે બરાબર સબસ્ક્રાઇબ કરી રાખશો તો લગભગ હું જે કહેવા માગું છું, મૂકવા માગું છું, લગભગ ધોરણ 1 થી ધોરણ 10 સુધીના લગભગ ગણિત અને વિજ્ઞાનને લગતા બરાબર કોઈ પણ ટોપિક હશે તો સતત આ ચેનલ પર મૂકવામાં આવશે.